આ અંગે પુત્રવધુએ ખુદ મીડિયા સાથે વાતચીતમાં પોતાની વ્યથા જણાવી હતી. પુત્રવધુ દિવ્યાએ તેમના પતિ પર આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે મારા પતિ ચરિત્રહીન પતિ, મારા સસરા મારા દહેર મને મારી નાખવાનો પ્લાન રચ્યો હતો. ઉપરાંત જણાવ્યું કે મારા સસરા રાજકીય વગ ધરાવે છે, જેને લઈને પોલીસ પણ ઢીલી નીતિ અપનાવી રહી છે. અરજી મેં એક મહિના પહેલા કરી હતી, મને કોઈ ન્યાય મળ્યો નથી. માહિતી અનુસાર હાથી કોલોનીમાં ચંદ્રેશ પટેલનો પુત્ર હિતેશ અને તેની પત્ની દિવ્યા સાથે રહે છે. પુત્રવધુ દિવ્યાબેન અને તેના સસરા ચંદ્રેશ પટેલ વચ્ચે થયેલી મોબાઈલ ફોનની વાતચીતની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં આ અંગે દિવ્યાબેને એવો આક્ષેપ કર્યો હતો કે તેના પતિ હિતેશ સાથે 18 વર્ષ પહેલા લવ મેરેજ થયા હતા. તેઓ તેના પતિ હિતેશ અને પુત્ર સાથે રહેતા હતા ત્યારે હિતેશ ઘરે ખૂબ જ દારૂ પીવાની પાર્ટી રાખતો હતો. તેના પતિએ થોડા સમય પહેલા કોર્ટમાં ડિવોર્સ માટે અરજી પણ દાખલ કરી છે. ત્યાંથી અનેક વાર મને મારી નાખવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા છે. હવે જે થયો એ હવે બધી વાત ભૂલી જવાની છે, આમાંથી રસ્તો કાઢવાનો છે. તું બે તો કરો, 5 મિનિટ હું વિચારવા બેઠો હું આમાં રસ્તો કાઢો. એ રસ્તો કાઢવાનો પહેલો રસ્તો એ હતો કે આને આ મૂર્ખા રે આ બધા આને હું કેવું. હવે એ તો વિવાહ દિલ્હી વયો ગયો તેથી રસ્તો અહીંયા નીકળી જાત નેર હું કાંઈ કાંઈ નીકળે. સેલ્ફી લે છે ને સેલ્ફી લેતા કેટલે વયા ગયા સેલ્ફી લેતા તો ફોટો લઈને જીવના જાય. મેં તને કીધું સિમલા વહી ગયા હોય અહીંયા સેલ્ફી લેતા તો સેલ્ફી લેતા કોઈ છેડકાળા તો મેં જોયા છે એટલા તમે એકે નથી જોયા. જમ્મુથી શ્રીનગર બાય રોડ જાઓ ને રસ્તામાં અમુક જગ્યાએ ઊભો રહી જવાય પેશાબ પાણી માટે, નજારો બહુ સારો છે. બીજું એક માણસે મોકલી દઉં ફેરો તારાથી ધક્કો શું લાગે, તમને ધૂમ ધક્કો મારવા જાય નજર પડે તને માર દે ધક્કો. એ તો ભેગો એક માણસ ધાકો જ પડે તો જ થાય અને પછી રાડા રાડ કરી દેવાય ચાલુ. અરજી દેવાનો ફાયદો મુકુંદ એ છે સામાજિક રીતે આપણે બચી શકીએ છીએ. 200 માણસનું ટોળું જવાનું છે એસપીને રજૂઆત કરવા માટે કે આ બાઈ આવી છે પછી ઓલું નહી થાય. પછી ઈ કરીએ તો તું કેવી રીતે પછી ઈ કરીએ તો આપડા ઉપર જ આવે ઉલટા. કઈ નહીં અરજી કર્યા પછી આપડે કરીએ ને આવા તો આપણા ઉપર ઓલું કઈ ના આવે. આ બાકી ગઈ હતી ગમે એના ફેરી અમને કેમ ખબર હોય, તો સમજતો નથી કેમ આ કર્યા પછી તો હાવ ન આવે કે આ તો આ ગમે એના ફેરી ભાગી ગયું હોય અમને કેમ ખબર પડે. આપણે ભેગા ન હોય લોકેશન ના લોકેશન ફોન ન લઈ જવાય ફેરો અહીંયા લોકેશન શું આવે. લોકેશન તો ફોન હોય તો આવે ને આપણે એવા મૂર્ખા હોય કે અહીંયા ફોન લઈને જાય. હવે બબે ફોન રાખ્યા લીએ ફેરા ફેરા હોય એટલે લોકેશન તો આવે. આ ફોનને નાખી દેવાય ગટરમાં પછી જવાય. હું જ કઉ છું આ કર્યા પછી ઓલું નહી થાય આ કરવું હોય પોલીસ કઈ કરવાની નથી. અરજી દીધા પછી પોલીસ કઈ નથી કરવાની હું કહી દઈશ. શ્વાસનો તો અમે એને થાય જ છે એ પ્રોબ્લેમ કહું છું. બીપીનો શ્વાસનો તો એ શ્વાસ લઈ જ નથી શકતી. એમાં કંઈ પોસ્ટમોર્ટમમાં જ આવવાનું નથી કંઈ બીજું. એક મિનિટ અમે દબી દીધું હું ડૉક્ટરની હોસ્પિટલમાં જોઈ ડૉક્ટર કહે કે આ પ્રોબ્લેમ હતો શ્વાસ નહોતો લેવાતો. અને ઘેરની દવા ખવડાવી દેવાય ખાવામાં સોડા મેં હમણાં ચાલુ આ દવા બાદી મેં તમને કીધું કે આ વિચાર્યું એની નહીં. આની મમ્મી આ શ્વાસની લો બીપીની છે ને એની સાઈડ ઇફેક્ટની જે ડોક્ટર કહે કે આ દવા ન લેવાની એનાથી એના પ્રોબ્લેમ થાય એ સાઈડ ઇફેક્ટ દઈ દો તો અમે કે પૂરું થઈ જાય. હા તો પછી દઈ દેવાય ને એને ખબર હોય ને એની દવાથી એ બધું એમને આપણે દઈ મૂકી દેવાય બાજુ બાજુ ઓલી મૂકી દેવાય
કાયમ લેઠી એને એ ખબર જોઈએ, એના હાથે જ લે. હું કોઈ દી પાઈ દેતો ન, હું કોઈ દી દેતો ન, એની રીતના જ લેતી હોય કાયમ, એને ખબર જ હોય. તો થમ્સઅપ તો હોય ને, સારું પીણું કયો ભાવે છે? થમ્સઅપ નહીં તો પીવે, થમ્સઅપ માં નાખી દેવાય સોડા ને એવું પીવે, બે પવાય થમ્સઅપ. ગમ નાખવાનું ગેસ ની ગોળી, હા એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પૂરું થઈ જાય, કઈ જેવો પણ જ મળી. હા તો પછી પડી હોઈ જાય તો કામ આવે, જાગતા હોય તો કામ ન આવે. પૂરું કઈ નથી, એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ મૂકી દો ટીકડીઓ લઈને, પછી તો રૂમ બંધ કરવો પડે એ બોલું ને. હા એ થાય, એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ આ ઘઉંની ટીકડી એ જ એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ. હા એ ખાઈ જાય તો અમે પૂરું થઈ જાય, ખવાય નહીં એને. પેલા ઊંઘની બેતન લઈ લઈએ, પછી ઓલી મૂકી દેવાય, અને પછી ઓલી મૂકીને એમાં થોડું પાણી છાંટી દેવાય. એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પણ પાછા પોલીસ આવે એની પેલા એ ઠેકાણે પડી જવું જોઈએ. હું દિવ્યા હિતેશભાઈ કોરડિયા, મારા સસરા માજી ભાજપના માજી સાંસદ સભ્ય શ્રી ચંદ્રેશભાઈ વાલજીભાઈ કોરડિયા તથા હિતેશ કોરડિયા તથા વિપુલભાઈ કોરડિયા તથા મારા સસરાના પીએ છે મુકુંદભાઈ સભાયા, એ ચારેય જણાએ થઈ અને 24/6 મારું આખું મર્ડર પ્લાન કરવા માટે આખું ષડયંત્ર રચ્યું. તેની મેં ઓડિયો ક્લિપ મારી પાસે આવી ગઈ અને મેં 25 તારીખે એ લોકોને બોલાવ્યા ઘરે અને કહ્યું કે મારો શું વાંક ગુનો છે, તમે મને મારી નાખવા સુધી પહોંચી ગયા. ત્યારે મારા સસરાએ કંઈ મને કીધું નહીં અને મારી પાસેથી ફોન જૂટવી લેવા માટે મારા ઉપર હાથાપાઈ કરી. તો મેં મારો બચાવ કરી લીધો અને ફોન સેફ જગ્યાએ મૂકી દીધો. ત્યારે પછી મેં મહિલા પોલીસ મહિલા એ હેલ્પલાઈન 181માં ફોન કરી મદદ માંગી અને 100 નંબરમાં ફોન કરી અને મદદ માંગી. ત્યારે એ લોકો અહીંયાથી ભાગી છૂટ્યા અને પછી બસ ત્યાંથી ગયા. પછી મારા ઉપર વારે વારે ફરિયાદ બધી દાખલ કરે, છૂટાછેડાનો દાવો, અને મને કોઈ કોઈ મારફતે એમ કેવડાવે કે ગુંડાઓ આવશે તને આ મકાનમાંથી કાઢી નાખશે અને મારા દીકરાને રોડ ઉપર રખડતા કરી નાખશે. અને આ બધાનું મને મારી નાખવા માટેનું ષડયંત્ર એ લોકો એટલે રચ્યું કે મારો હસબન્ડ હિતેશભાઈ આ પર સ્ત્રીનો ખૂબ શોખીન છે તથા દારૂનું સેવન રોજે કરે અને દારૂ પી અને મા દીકરાને રાત્રે અભદ્ર ગાળીઓ બોલે અને અમને મા દીકરાને મારે. અને એક વખત તો મારા છોકરાને રૂમમાં પૂરી અને ગળું દબાવ્યું, ત્યારે મેં રૂમનો દરવાજો લોક તોડી અને ત્યારે મારા છોકરાનો મેં બચાવ કર્યો. અને આ બાબતની કમ્પ્લેન મેં એસપી સાહેબને કરી, ડીવાયએસપી સાહેબને ત્યાં બધી જગ્યાએ હું કરી આવી અને મારી પાસે જે ઓડિયો ક્લિપ છે 40 મિનિટ એ પણ ત્યાં રજૂ કરી અને મારી પોતાની રજૂઆત પણ બધી મેં કરી છે. અને જો મને યોગ્ય ન્યાય આમાં આપવામાં નહીં આવે તો હું આવતા દિવસોમાં હું પણ અનશન ઉપર ઉતરીશ અને હું મારા ન્યાય માટે હું સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, જ્યાં મને ઠીક લાગશે ત્યાં સુધી હું જઈશ, કારણ કે મને મારો હક અધિકાર જોઈએ છે. અત્યારે મારફતે અલગ અલગ દ્વારા મને ધાકધમકી તો આવતી જ રહે છે અને હિતેશને અહીંયાથી લઈ ગયા 25/6, ત્યાર પછી મારા ઘરે મારા રવેશમાં પથ્થરમારો કરાવ્યો કે આ બી જાય અને બીને આ ઘર છોડીને જતી રહે. પણ હું નિડર થઈને આ જ ઘરમાં રહી, કારણ કે મારો આમાં અધિકાર છે, હું શા માટે મારું ઘર છોડીને જાઉં. અને પછી 2-3 દિવસ પછી રાત્રે 3:30 વાગે કોઈ શખ્સ આવી અને ડોરબેલ વગાડીને જતા રહ્યા. અને પછી મેં સગવડ કરી અને સીસીટીવી કેમેરા તાત્કાલિક નખાવી લીધા, કારણ કે મારી સુરક્ષા રહી. મારા મેરેજના જ 18 વર્ષ થઈ ગયા છે અને 3 વર્ષ તો અમે બે પહેલાં એકબીજાને ઓળખી અને પછી અમે લવ મેરેજ કર્યા. અને મારા સસરાને એ લોકો કડવા પટેલ છે અને હું લેવા પટેલ છે અને હું કડવા પટેલની દીકરી. તો મારા સસરા ગમે ત્યારે ઘરમાં પણ કોઈ પણ નાનો ઇસ્યુ હોય તો સીધા એમ કહે કે તારા બાપે તને શું દીધું છે, તને શું આપ્યું છે. તો એને આ માજી સાંસદ સભ્યની સીટ ઉપર હતા, 25 વર્ષ એને રાજકારણ કર્યું, તો એને આટલો પૈસો ભેગો કર્યો છે તો છતાં પણ મારા બાપની કોઈ મિલકત નથી, એમાંથી એ મારી પાસે માગે કે તારા બાપે તને શું દીધું છે. અને મારે પછી મારા દેર એમ કહે કે અલકા મારી દેરાણીને એના પપ્પાએ એને ઘણું સોનું ચડાવ્યું હશે. તો મારા સસરા એમ કહે કે અલકા તો આટલું લઈને આવી છો, તું તો કાંઈ નથી લાવી.
ને પછી ત્યારે મારા સાસુ પણ મને એમ કે વારે વારે કહ્યા રાખે, અને હું હજી ત્યાં ગઈ હતી 8 દિવસ થયા ત્યાં જ મારા સાસુનો કડકડાટ ચાલુ થઈ ગયો હતો કે તારા બાપને કે આ લઈ દે, તારા બાપને કે ઓલું લઈ દે. તો એ લોકોએ મને ધામધૂમથી લગ્ન કરી દીધા હોત, તો મારા પપ્પા પાસે પૈસા ના હોત તો પણ એ ગમે ત્યાંથી વ્યવસ્થા કરીને એ પોતાની દીકરીને બધું અપાવી જ દેત. અને અમારા સસરા ગમે ત્યારે હોય તો નાનો ઇસ્યુ થોડો ઘણો ઘરમાં તો બધાના ઘરમાં થાય તો ઊભો થાય તો સીધા એમ જ કે તું કડવા પટેલની દીકરી છો, તું અમારા ઘરમાં ભળ જ નહીં, એવી રીતના કરી અને બસ કડવા પટેલની બદનામી મને કરે કે તું કડવા પટેલની દીકરી છો. હું કડવા પટેલની દીકરી છું તો શું એમાં કંઈ મારો ગુનો છે? એના છોકરાને હું ગમી હતી અને અમે લવ મેરેજ કર્યા હતા ને. મારા સસરાએ તથા આ 4 લોકોએ મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે અને મને બદનામ કરવા માટે આ બધું ષડયંત્ર રચે છે. એટલે મને મારી ઇજ્જત પાછી જોઈએ કે જે લોકો મને બદનામ કરે છે, અને મને અને મારે અને મારા છોકરાનું બેયનું મને હક અધિકાર પૂરેપૂરો જોઈએ છે. જો એ હક અધિકાર મને આપવામાં નહીં આવે તો હું મારા છોકરાને લઈ અને હું આપઘાત પણ બધા આખી જામનગરની સામે હું આપઘાત કરીશ. માજી સાંસદ સભ્ય શ્રી ચંદ્રેશભાઈ પટેલ મારા સસરા છે અને એમનો મોટો પુત્ર હિતેશ ચંદ્રેશભાઈ કોરોડિયા એ મારા હસબન્ડ છે, અને વિપુલભાઈ ચંદ્રેશભાઈ પટેલ એ મારા દેર છે, અને મારા સસરાના પીએ મુકુંદભાઈ સભાયા. આ 4 લોકો માટે આ 4 લોકોની સામે હું અત્યારે મેં એસપી સાહેબને કીધું છે, અને આ મેં FIR ના કરી હોય તોય અત્યારે પોલીસ લોકોએ આને FIRમાં લઈ અને એના ઉપર પૂરેપૂરો બધી જાતનું એના ઉપર ફરિયાદ કરી અને એ લોકોને લોકઅપ કરવા જોઈએ. કારણ કે એ ભાજપના હોદ્દેદારો રહ્યા, મોટા હોદ્દેદારો રહ્યા તો શું આમ પબ્લિકની કોઈ માણસ કોઈ છે જ નહીં વેલ્યુ. જામનગર જિલ્લામાં ભાજપના પ્રમુખ અને પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલની પુત્રવધુની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. આ અંગે પુત્રવધુએ ખુદ મીડિયા સાથે વાતચીતમાં પોતાની વ્યથા જણાવી હતી. પુત્રવધુ દિવ્યાએ તેમના પતિ પર આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે મારા પતિ ચરિત્રહીન પતિ, મારા સસરા મારા દહેર મને મારી નાખવાનો પ્લાન રચ્યો હતો. ઉપરાંત જણાવ્યું કે મારા સસરા રાજકીય વગ ધરાવે છે જેને લઈને પોલીસ પણ ઢીલી નીતિ અપનાવી રહી છે. અરજી મેં 1 મહિના પહેલા કરી હતી, મને કોઈ ન્યાય મળ્યો નથી. માહિતી અનુસાર હાથી કોલોનીમાં ચંદ્રેશ પટેલનો પુત્ર હિતેશ અને તેની પત્ની દિવ્યા સાથે રહે છે. પુત્રવધુ દિવ્યાબેન અને તેના સસરા ચંદ્રેશ પટેલ વચ્ચે થયેલી મોબાઈલ ફોનની વાતચીતની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં આ અંગે દિવ્યાબેને એવો આક્ષેપ કર્યો હતો કે તેના પતિ હિતેશ સાથે 18 વર્ષ પહેલા લવ મેરેજ થયા હતા. તેઓ તેના પતિ હિતેશ અને પુત્ર સાથે રહેતા હતા ત્યારે હિતેશ ઘરે ખૂબ જ દારૂ પીવાની પાર્ટી રાખતો હતો. તેના પતિએ થોડા સમય પહેલા કોર્ટમાં ડિવોર્સ માટે અરજી પણ દાખલ કરી છે. ત્યાંથી અનેક વાર મને મારી નાખવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા છે. હવે જે થયો એ હવે બધી વાત ભૂલી જવાની છે, આમાંથી રસ્તો કાઢવાનો છે. તું બે તો કરો, 5 મિનિટ હું વિચારવા બેઠો હું આમાં રસ્તો કાઢો. રસ્તો કાઢવાનો પહેલો રસ્તો એ હતો કે આને આ મૂર્ખા રે આ બધા આને જમ્મુથી શ્રીનગર બાય રોડ જાવ ને, રસ્તામાં અમુક જગ્યાએ ઉભો રહી જવાય પેશાબ પાણી માટે, નજારો બહુ સારો છે. બીજું એક માણસે મોકલી દઉં ફેરો, તારાથી ધક્કો શું લાગે? તમને ધૂમ ધક્કો મારવા જાય, નજર પડે તને માર દે ધક્કો. એ તો ભેગો એક માણસ ટાકો પડે તો જ થાય, અને પછી રાડા રાડ કરી દે ભાઈ ચાલુ. અરજી દેવાનો ફાયદો મુકુંદ એ છે, સામાજિક રીતે આપણે બચી શકીએ છીએ. 200 માણસનું ટોળું જવાનું છે એસપીને રજૂઆત કરવા માટે કે આ બાઈ આવી છે આને રસ્તા કરો. હવે આ અરજી ન કરી હોય તો તમે અપરાધીમાં ખપો. તમે આ અરજી કરી દીધી હોય, કાઉન્ટર સાઈન એસપીને લઈ લીધી હોય કે એને ઓલું ફોરવર્ડ શું કહેવાય ઇન્વર્ટ કરાવી દીધું હોય, એટલે એ જો આ કરવું હોય તો પછી ઓલું નહીં થાય. લોકેશન તો ફોન હોય તો આવે ને, આપણે એવા મૂર્ખા હોય કે અહીંયા ફોન લઈને જાય.
હવે બબે ફોન રાખ્યા લીએ પહેરા પહેરા હોય એટલે લોકેશન તો આવે, આ ફોનને નાખી દેવાય ગટરમાં પછી જવાય. ઓલું નહી થાય તો શ્વાસનો તો અમે એને થાય જ છે એ પ્રોબ્લેમ કહું છું ને, બીપીનો શ્વાસનો તો એ શ્વાસ લઈ જ નથી શકતી, એમાં કંઈ પોસ્ટમોર્ટમમાં જ આવવાનું નથી કંઈ બીજું. એક મિનિટ અમે દબી દીધું શું ડૉક્ટરની હોસ્પિટલમાં જોઈ, ડૉક્ટર કહે કે આ પ્રોબ્લેમ હતો, શ્વાસ નહોતો લેવાતો. અને ઘેરની દવા ખવડાવી દેવાય, ખાવામાં સોડા પીવે, થમ્સઅપ પીવે. અરે કાયમ નીંદરની દવા લઈએ તો અહીંયા નીંદર હોવે, કાયમ નીકળી દીધા પછી એમાં ચાર ભેરી વધારે નાખી દેવાય પૂરી થઈ જાય. એ તો એ છે એની સાઈડ ઇફેક્ટની દઈ દો ને એટલે એ કે એમને મેં પૂરું થઈ જાય એ બધું. એ તો ત્યાં કાંઈ કર્યો નથી પણ મેં હમણાં ચાલુ આ દવા બાદી છે તો મેં તમને કીધું કે આ વિચાર્યું એની એ નહીં આની મમ્મી આ શ્વાસની લો બીપીની છે ને એની સાઈડ ઇફેક્ટની જે ડૉક્ટર કહે કે આ દવા નહીં લેવાની એનાથી એના પ્રોબ્લેમ થાય એ સાઈડ ઇફેક્ટ દઈ દો તો અમે કે પૂરું થઈ જાય. હા તો પછી દઈ દેવાય ને અરે એને ખબર હોય ને એની દવા એ બધું કઈ એમને આપણે દઈ મૂકી દેવાય બાજુમાં ઓલી મૂકી દેવાય કાયમ લેઠી એને એ ખબર જોઈએ એને હાથે જ લે. હું કોઈ દી પાઈ દેતો ન હા હું કોઈ દી દેતો ન એ એની રીતના જ લેતી હોય કાયમ એને ખબર જ હોય તો થમ્સઅપ તો હોય ને સારું પીણું કયો ભાવે છે થમ્સઅપ નહીં તો પીવે તો થમ્સઅપ માં નાખી દેવાય સોડા ને એવું પીવે બે પવાય થમ્સઅપ ગમ નાખવાનું ગેસ ની ગોળી ઉઠે નહીં હા એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પૂરું થઈ જાય કઈ જે કઈ જવા પણ જ નથી આ તો પછી પડી હોઈ જાય તો કામ આવે વ્યાજતા હોય તો કામ ન આવે પૂરું કઈ નથી એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ મૂકી દો ટીકડીઓ લઈને પછી તો રૂમ બંધ કરવો પડે એ બોલું ને હા એ થાય એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ આ જે ઘઉંની ટીકડી એ જ એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ એ ખાઈ જાય તો અમે પૂરું થઈ પડે ખવાય નહીં એને પેલા ઊંઘની બે ત્રણ લઈ લઈએ પછી ઓલી મૂકી દેવાય અને પછી ઓલી મૂકીને એમાં થોડું પાણી છાંટી દેવાય હું દિવ્યા હિતેશભાઈ કોરડિયા મારા સસરા માજી ભાજપના માજી સાંસદ સભ્ય શ્રી ચંદ્રેશભાઈ વાલજીભાઈ કોરડિયા તથા હિતેશ કોરડિયા તથા વિપુલભાઈ કોરડિયા તથા મારા સસરાના પીએ છે મુકુંદભાઈ સભાયા એ ચારેય જણાએ થઈ અને 24/6 મારું આખું મર્ડર પ્લાન કરવા માટે આખું ષડયંત્ર રચ્યું. તેની મેં ઓડિયો ક્લિપ મારી પાસે આવી ગઈ અને મેં 25 તારીખે એ લોકોને બોલાવ્યા ઘરે અને કહ્યું કે મારો શું વાક ગુનો છે, તમે મને મારી નાખવા સુધી પહોંચી ગયા. ત્યારે મારા સસરાએ કંઈ મને કીધું નહીં અને મારી પાસેથી ફોન જૂટવી લેવા માટે મારા ઉપર હાથાપાઈ કરી. તો મેં મારો બચાવ કરી લીધો અને ફોન સેફ જગ્યાએ મૂકી દીધો. ત્યારે પછી મેં મહિલા એ હેલ્પલાઇન 181માં ફોન કરી મદદ માંગી અને 100 નંબરમાં ફોન કરી અને મદદ માંગી. ત્યારે એ લોકો અહીંયાથી ભાગી છૂટ્યા અને પછી બસ ત્યાંથી ગયા. પછી મારા ઉપર વારે વારે ફરિયાદ બધી દાખલ કરે, છૂટાછેડાનો દાવો અને મને કોઈ કોઈ મારફતે એમ કેવડાવે કે ગુંડાઓ આવશે તને આ મકાનમાંથી કાઢી નાખશે અને મારા દીકરાને રોડ ઉપર રખડતા કરી નાખશે. અને આ બધાનું મને મારી નાખવા માટેનું ષડયંત્ર એ લોકો એટલે રચ્યું કે મારો હસબન્ડ હિતેશભાઈ આ પર સ્ત્રીનો ખૂબ શોખીન છે તથા દારૂનું સેવન રોજે કરે અને દારૂ પી અને મા દીકરાને રાત્રે અભદ્ર ગાળીઓ બોલે અને અમને મા દીકરાને મારે. અને એક વખત તો અમારા છોકરાને રૂમમાં પૂરી અને ગળું દબાવ્યું ત્યારે અમે રૂમનો દરવાજો લોક તોડી અને ત્યારે અમારા છોકરાનો અમે બચાવ કર્યો. અને આ બાબતની કમ્પ્લેન મેં એસપી સાહેબને કરી, ડીવાયએસપી સાહેબને ત્યાં બધી જગ્યાએ હું કરી આવી અને મારી પાસે જે ઓડિયો ક્લિપ છે 40 મિનિટ એ પણ ત્યાં રજૂ કરી અને મારી પોતાની રજૂઆત પણ બધી મેં કરી છે
અને જો મને યોગ્ય ન્યાય આમાં આપવામાં નહીં આવે તો હું આવતા દિવસોમાં હું પણ અનશન ઉપર ઉતરીશ, અને હું મારા ન્યાય માટે હું સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, જ્યાં મને ઠીક લાગશે ત્યાં સુધી હું જઈશ, કારણ કે મને મારો હક અધિકાર જોઈએ છે. અત્યારે મારફતે અલગ અલગ દ્વારા મને ધાકધમકી તો આવતી જ રહે છે, અને હિતેશને અહીંયાથી લઈ ગયા 25 છના, ત્યાર પછી મારા ઘરે મારા રવેશમાં પથ્થરમારો કરાવ્યો કે આ બી જાય અને બીને આ ઘર છોડીને જતી રહે, પણ હું નિડર થઈને આ જ ઘરમાં રહી, કારણ કે મારો આમાં અધિકાર છે, હું શા માટે મારું ઘર છોડીને જાઉં. અને પછી 2-3 દિવસ પછી રાત્રે 3:30 વાગે કોઈ શખ્સ આવી અને ડોરબેલ વગાડી વગાડીને જતા રહ્યા, અને પછી મેં સગવડ કરી અને સીસીટીવી કેમેરા તાત્કાલિક નખાવી લીધા, કારણ કે મારી સુરક્ષા રહ્યા. મારા મેરેજને જ 18 વરસ થઈ ગયા છે, અને 3 વરસ તો અમે બે પહેલાં એકબીજાને ઓળખી, અને પછી અમે તો લવ મેરેજ કર્યા, અને મારા સસરાને એ લોકો કડવા પટેલ છે અને હું લેવા પટેલ છે અને હું કડવા પટેલની દીકરી. તો મારા સસરા ગમે ત્યારે ઘરમાં પણ કોઈ પણ નાનો ઇસ્યુ હોય તો સીધા એમ કહે કે તારા બાપે તને શું દીધું છે, તને શું આપ્યું છે. તો એને આ માજી સાંસદ સભ્યની સીટ ઉપર હતા, 25 વરસ એને રાજકારણ કર્યું, તો એને આટલો પૈસો ભેગો કર્યો છે, તો છતાં પણ મારા બાપની કોઈ મિલકત નથી, એમાંથી એ મારી પાસે માગે કે તારા બાપે તને શું દીધું છે. અને મારે પછી મારા દેર એમ કહે કે અલકા, મારી દેરાણીને એના પપ્પાએ એને ઘણું સોનું ચડાવ્યું હશે, તો મારા સસરા એમ કહે કે અલકા તો આટલું લઈને આવી છો, તું તો કાંઈ નથી લાવી. અને પછી ત્યારે મારા સાસુ પણ મને એમ કહે વારે વારે કહ્યા રાખે, અને હું હજી ત્યાં ગઈ હતી 8 દિવસ થયા ત્યાં જ મારા સાસુનો કડકડાટ ચાલુ થઈ ગયો હતો કે તારા બાપને કે આ લઈ દે, તારા બાપને કે ઓલું લઈ દે. તો એ લોકોએ મને ધામધૂમથી લગ્ન કરી દીધા હોત, તો મારા પપ્પા પાસે પૈસા ના હોત તો પણ ગમે ત્યાંથી વ્યવસ્થા કરીને એ પોતાની દીકરીને બધું અપાવી જ દેત. અને અમારા સસરા ગમે ત્યારે હોય તો નાનો ઇસ્યુ થોડો ઘણો ઘરમાં તો બધાના ઘરમાં થાય, તો ઊભો થાય તો સીધા એમ જ કે તું કડવા પટેલની દીકરી છો, તું અમારા ઘરમાં ભળ જ નહીં, એવી રીતના કરી અને બસ કડવા પટેલની બદનામી મને કરે કે તું કડવા પટેલની દીકરી છો. હું કડવા પટેલની દીકરી છું તો શું એમાં કંઈ મારો ગુનો છે? એના છોકરાને હું ગમી હતી અને અમે લવ મેરેજ કર્યા હતા ને. મારા સસરાએ તથા આ 4 લોકોએ મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે અને મને બદનામ કરવા માટે આ બધું ષડયંત્ર રચે છે, એટલે મને મારી ઇજ્જત પાછી જોઈએ કે જે લોકો મને બદનામ કરે છે, અને મને અને મારે અને મારા છોકરાનું બેયનું મને હક અધિકાર પૂરેપૂરો જોઈએ છે. જો એ હક અધિકાર મને આપવામાં નહીં આવે તો હું મારા છોકરાને લઈ અને હું આપઘાત પણ બધા આખી જામનગરની સામે હું આપઘાત કરીશ. માજી સાંસદ સભ્ય શ્રી ચંદ્રેશભાઈ પટેલ મારા સસરા છે, અને એમનો મોટો પુત્ર હિતેશ ચંદ્રેશભાઈ કોરોડિયા એ મારા હસબન્ડ છે, અને વિપુલભાઈ ચંદ્રેશભાઈ પટેલ એ મારા દેર છે, અને મારા સસરાના પીએ મુકુંદભાઈ સભાયા. આ 4 લોકો માટે, આ 4 લોકોની સામે હું અત્યારે મેં એસપી સાહેબને કીધું છે, અને આ મેં એફઆઈઆર ના કરી હોય તોય અત્યારે પોલીસ લોકોએ આને એફઆઈઆરમાં લઈ અને એના ઉપર પૂરેપૂરો બધી જાતનું એના ઉપર ફરિયાદ કરી અને એ લોકોને લોકઅપ કરવા જોઈએ, કારણ કે એ ભાજપના હોદ્દેદારો રહ્યા, મોટા હોદ્દેદારો રહ્યા, તો શું આમ પબ્લિકની કોઈ માણસ કોઈ છે જ નહીં વેલ્યુ.